गुड मॉर्निंग, हेलो स्टूडेंट, गुड आफ्टरनून। हमें अपने सीटी अंदर आगे लेक्चर पर बात करिए। गई काले लेक्चर अंदर आपने बात करी वर्केबिलिटी विषय, फ्रेश कॉन्क्रीट नव चैप्टर आपने शुरुआत करी। सौथी पहला फ्रेश कॉन्क्रीट कोने कहवा एना अंदर आपने बात करी, एना गुणधर्मो विषय बात करी, बराबर है, और वर्केबिलिटी की व्याख्या की बात करी। आज तेनी अगत्यता लेवानी छे, बराबर है। वर्केबिलिटी जैसे फील्ड ना अंदर बेटा बहुत अगत्यनी है, खूब ज एनो भाग हो वर्केबिलिटी अगत्यता। के वर्केबिलिटी आप चेक करें स्लम टेस्ट ना अंदर से, वीवी कंसिस्टोमीटर टेस्ट है, बराबर है, कैलिबॉल टेस्ट है, आ बदा टेस्ट आ वर्केबिलिटी, बराबर है। सौथी पहलों वर्केबिलिटी अगत्यता है, सौथी पहलू शू कि जो फ्रेश कॉन्क्रीट की वर्केबिलिटी सारी हो तो तेवा घटकों जो मिश्रण हो, हेरफेर हो, गोठवण हो, दाबन हो, फिनिशिंग हो, सरलता थी सके। आप जो व्याख्या करी बेटा वर्केबिलिटी, ए सौथी पहला मुद्दे अँ आए कि वर्केबिलिटी सारी हो तेवा घटकों मिश्रण, हेरफेर, गोठवण, दाबन, फिनिशिंग ए सरलता थी सके। ओके, सौथी पहला आपनो मुद्दो आए जो फ्रेश कॉन्क्रीट नी वर्केबिलिटी सारी हो तो तेना घटकों जो मिश्रण हो, मिक्सिंग करवामां आवे, पछी एनी हेरफेर, बराबर छे, એની એડફેર કરવા, ગોઠવણ કરવામાં આવે, દાબન એટલે કોમ્પેક્શન કરવામાં, ફિનિશિંગ એટલે પ્લેસિંગ કરવામાં આવે, સરળતાથી થઈ શકે છે, એની અગત્યતા સૌથી પહેલાં। બીજો મુદ્દો એવું કહે છે કે સારી વર્કેબિલિટીવાળા કોન્ક્રીટનું વિયોજન અને સારી વર્કેબિલિટીવાળા કોન્ક્રીટનું વિયોજન એટલે કે સેગ્રેશન અને નિશ્રવણ થતું નથી। સારી વર્કેબિલિટીવાળા નું વિયોજન અને સેગ્રેશન બરાબર થતું નથી। तीजो मुद्दे हो कि जो कॉन्क्रीट वर्केबल होनू कॉन्क्रीट वर्केबिलिटी हो जो हो तो यनी पारगम्यता है एट्ले कि परमिएबिलिटी और छिद्रारूता एट्ले कि पोरोसिटी घटे अने सामर्थ्य वधे, बराबर है। जो वर्केबल कम्प्लीटली हो तो पारगम्यता और छिद्रारूता घटे। ओके, अने जेनी सामर्थ्य है वधे एनी अंदर वधारो थाय, अपनी वर्केबल हो त्यारे पारगम्यता घटी जाए, छिद्रारूता भी घटी जाए, पोरोसिटी और परमिएबिलिटी घटी जाए, लो थी जाए और एनु सामर्थ्य वधी जाए। तीजो मुद्दो, जो फ्रेश कॉन्क्रीट वर्केबिलिटी कॉन्क्रीट कई जगह वापरवानुं छे तेना पर आधार राखे छे। फ्रेश कॉन्क्रीट अपने वर्केबिलिटी कोई जगह पर आपणे वापरवानुं होय तेना पर आधार राखे, जेम के कोई कॉन्क्रीट वधु जाडाय ना, ओछा स्टील वाला पर सेक्शन माटे वर्केबल होय तो तेज कॉन्क्रीट ओछी जाडाय ना, वधारे स्टील वाले सेक्शन साथ वर्केबल पर न हो। आ मुद्दे हूँ बेटा कहवा मागे छे कि आपने कई जगह कॉन्क्रीट वापरवानुं हो वर्केबल तो एना पर आधार राखे, जेम कि कोई कॉन्क्रीट एवं हो वधु जाडाई धरावतो होय, तेनी थिकनेस जाडाई एवो स्टील, अमुक सेक्शन ओछा स्टील वाला होय एना माटे वर्केबल होय तो कॉन्क्रीट ओछो जाडाई ना। बीजो मुद्दो तो जो एज कॉन्क्रीट ओछी जाडाई ना हो तो वधारे स्टील सेक्शन साथ वर्केबल पर न हो, बराबर छे। જ્યારે જેની વધાર સ્ટીલ ઓછું અને સ્ટીલ વધાર સેક્શન બરાબર ના થાય, વર્કેબલ ના થાય। ઓકે, એની ચાર આપની ઇમ્પોર્ટન્ટ છે, અગત્યતા છે। સૌથી પહેલો મુદ્દો એવો કે જો ફ્રેશ કોન્ક્રીટની વર્કેબિલિટી સારી હોય તો તેવા ઘટકોનું મિશ્રણ છે, દાબન છે, બરાબર છે, ફિનિશિંગ છે, ઓઠવણ છે એ સરળતાથી થાય, અને સારી વર્કેબિલિટીવાળા કોન્ક્રીટનું વિયોજન અને નિશ્રવણ થતું નથી, આ બીજો મુદ્દો છે। जो वर्केबल कम्प्लीटली हो तो पारगम्यता और छिद्रता घटे और सामर्थ्य वे, और लास्ट में से फेरिश कॉन्क्रीट वर्केबिलिटी कई जगह वापरवानु होना पर आधार राखे, जम के कोई कॉन्क्रीट एवं हो वधु जा रहा हो तो ओछा स्टीलवाला सेक्शन माटे वर्केबल हो तो तेज कॉन्क्रीट ओछी जा रहा है, वधारे स्टीलवाला सेक्शन साथ वर्केबल पर ना भी हो। ओके, हवे एवं कहे फेक्टर अफेक्टिंग वर्केबिलिटी एटले परिबळो छे, वर्केबिलिटी पर असर करता परिबड़ों। जो 7-8 वर पूछाये क्वेश्चन है, आ अमुक वार 2 मार्क्स में खाली अपने परिबड़ों पूछाता हो तो 7 परिबड़ों बेटा, 7 परिबड़ों इजीली है, आना पर 5-6 पर 4-5 पर आप समझा भी दी है तो अपना 4 मार्क्स की थियरी भी थी जाए, 3 मार्क्स 4 मार्क्स की और 2 मार्क्स की थियरी तैयारी भी थी जाए। सौथी पहेलुं वॉटर कंटेंट एट्ले कि जल मात्रा वर्केबिलिटी पर असर करता परिबड़ों, फेक्टर अफेक्टिंग। ओके, सौथी पहेलुं जल मात्रा, मिश्र दबाण, मिक्स प्रोपोर्शन दबाण है, बराबर, प्रमाण, मिश्र प्रमाण, एग्रीगेटनू एग्रीगेटनू कद, साइज ऑफ एग्रीगेट अने शेप ऑफ एग्रीगेट एट्ले आकार, एग्रीगेटनो कद, एग्रीगेटनो आकार से, एग्रीगेटनी सपाटीनू टेक्स्चर, बराबर, सरफेस टेक्स्चर ऑफ एग्रीगेट, अने एनू ग्रेडिंग, एग्रीगेटनू ग्रेडिंग,
અને સમિશ્રણનો ઉપયોગ. આ સાત મુદ્દા છે બેટા. સૌથી પહેલું જલ માત્રા છે, એના વિશે બી છે. મિશ્ર પ્રમાણ, એગ્રીગેટનું કદ, એગ્રીગેટની સાઇઝ, એગ્રીગેટનો આકાર, બરાબર છે, એગ્રીગેટનો આકાર, બરાબર છે, એગ્રીગેટની સપાટીનું ટેક્સચર અને એગ્રીગેટનું ગ્રેડિંગ અને સમિશ્રણનો ઉપયોગ. આ સાત મુદ્દા તમે આરામથી લખી શકો છો. સાત જ્યારે બે માર્ક્સમાં પૂછાય તો આટલું લખવાનું કે વર્કેબિલિટી પર અસર કરતા પરિબળો, બરાબર છે, તો ઉપર નીચા થાય તો ચાલશે, વાંધો નહીં, અને સાતે સાત લખશો તમને ફૂલ માર્ક્સ મળશે, બરાબર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, 2-3 વાર લખશો તો આવી જશે તમને, બરાબર છે, ઇઝીલી આવી જશે. એના અંદર અલગ અલગ સમજાવવાનું છે, જલ માત્રા વિશે, મિશ્ર દબાણ વિશે, બરાબર છે. તો આપણે 2-3 સમજાવી દઈએ આપણા, બરાબર, જેટલા આપણા પાસે છે. બાકી આપણે બીજા 3-4-7 છે, એમાંથી હજી આપણે 3 કાલે કરશું અને આજે બીજા 3 કરશું, બરાબર છે. તો સૌથી પહેલું છે જલ માત્રા. તો કોન્ક્રીટમાં પાણીનું પ્રમાણ વધતા તેની ફ્લુઇડિટી વધે છે, બરાબર છે. કારણ કોન્ક્રીટમાં પાણીનું પ્રમાણ વધતા તેની ફ્લુઇડિટી વધે છે, બરાબર છે. અને પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરવાની, એવું કહે છે બેટા, પાણીનું પ્રમાણ જો વધે તમારું તો એની ફ્લુઇડિટી વધે. અને પાણી સિમેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરવાની સાથે એગ્રીગેટ વચ્ચે લુબ્રિકેશન કરી આંતરિક ઘર્ષણ ઘટાડે છે. પાણી સિમેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરવાની સાથે એગ્રીગેટ વચ્ચે લુબ્રિકેશન કરી આંતરિક ઘર્ષણ ઘટાડે છે. જો જલ માત્રા વધતા તેની વર્કેબિલિટી શું થાય છે બેટા, વધે છે. જલ માત્રા વધતા તેની વર્કેબિલિટી પણ વધે, પરંતુ વર્કેબિલિટી વધારવા પાણી ઉમેરવા આવે તો સાથે સિમેન્ટનું પ્રમાણ કેવું થઈ જાય, વધારવું જોઈએ, જેથી તેનો WC રેશિયો, વોટર સિમેન્ટ રેશિયો, અચર રહે અને સામ્રાજ્ય થઈ સ્ટ્રેન્થ શું થઈ જાય, ઘટે છે, ઘટે નહીં. જલ માત્રા એટલે વોટર કન્ટેન્ટ, બરાબર છે. કોન્ક્રીટનું પાણીનું પ્રમાણ વધતા તેની ફ્લુઇડિટી વધે છે. જો પાણી સિમેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરવાની સાથે એગ્રીગેટ વચ્ચે લુબ્રિકેશન કરી આંતરિક ઘર્ષણ ઘટાડે છે, બરાબર છે. તો આમ જલ માત્રા વધતા કોન્ક્રીટની વર્કેબિલિટી વધે છે, પરંતુ વર્કેબિલિટી વધારવા જો પાણી ઉમેરવામાં આવે તો સાથે સાથે સિમેન્ટનું પ્રમાણ પણ વધારવું જોઈએ, જેથી WC રેશિયો અચર રહે અને સ્ટ્રેન્થ ઘટે નહીં. ઓકે, તો આ જલ માત્રા વિશે છે. ત્રણ મુદ્દા આપણે મુદ્દા વાઇઝ બેટા લખવાનું. સૌથી પહેલો મુદ્દો આપણે અહીં સુધી લખવાનો, પછી પાણીનું સાથે રાસાયણિક ઘટાડે છે, જલ માત્રા કોન્ક્રીટની વધારે વધે છે, પરંતુ અચર. 4-5 મુદ્દા આપના થશે, મુદ્દા વાઇઝ લખશો તો સારું રહેશે. ઓકે, બીજું છે મિક્સ પ્રપોર્શન, એટલે કે મિક્સ પ્રમાણ. જો એગ્રીગેટ બાય સિમેન્ટ રેશિયો વધારે હોય તો કોન્ક્રીટ લીન પોર બને છે. જો એગ્રીગેટ બાય સિમેન્ટ રેશિયો વધારે હોય તો કોન્ક્રીટ લીન પોર બને છે, અને લીન કોન્ક્રીટમાં એગ્રીગેટના લુબ્રિકેશન માટે ઓછી પેસ્ટ મળે છે. જ્યારે આપણે સિમેન્ટનું મિક્સિંગ કરે પેસ્ટ કરીએ જ્યારે તેનું લુબ્રિકેશન માટે ઓછી મળે, જેથી એગ્રીગેટની મોબિલિટી ઓછી થાય અને વર્કેબિલિટી ઘટે. મોબિલિટી ઓછી થાય અને એની વર્કેબિલિટી શું થઈ જાય બેટા, ઘટી જાય. મોબિલિટી ઓછી થાય તો અને વર્કેબિલિટી બી ઘટી જાય છે. મિશ્ર પ્રમાણમાં શું કહે છે, જો એગ્રીગેટ બાય સિમેન્ટ રેશિયો વધારે હોય તો કોન્ક્રીટ લીન પોર બને છે. ઓકે, અને લીન કોન્ક્રીટમાં એગ્રીગેટના લુબ્રિકેશન માટે ઓછી પેસ્ટ મળે છે, જેથી એગ્રીગેટની મોબિલિટી ઓછી થાય અને વર્કેબિલિટી ઘટે છે. ઓકે, હવે સાઇઝ ઓફ એગ્રીગેટ, કઈ કદનું હોય એગ્રીગેટ, કઈ સાઇઝ. જો એગ્રીગેટની સાઇઝ મોટી હોય તેનો સરફેસ એરિયા તો કમ્પ્લીટ છે. જો તમારે આપણી એગ્રીગેટની સાઇઝ મોટી તેમ તેનો સરફેસ એરિયા પણ ઓછો, જેથી એગ્રીગેટની સપાટી ભેજવાળા ઓછા પાણીની જરૂર પડે, બરાબર છે. ભીજવવા માટે ઓછા પાણીની જરૂર પડે, એને જ્યારે આપણે પાણીના અંદર નાખીએ તેને ઓછી જરૂર પડે. અને એગ્રીગેટની સપાટીનું લુબ્રિકેશન કરવા ઓછી પેસ્ટની જરૂર પડે છે, તેથી મોટા એગ્રીગેટ વધારે વર્કેબિલિટી આપે. જેટલી એગ્રીગેટ આપણી મોટી, બરાબર છે, એટલે એટલો આપણું સરફેસ એરિયા ઓછો. અને જો એને ભીજવવા માટે ઓછી પાણીની જરૂર પડે અને લુબ્રિકેશન કરવા માટે ઓછી પેસ્ટની જરૂર પડે, જેથી મોટા એગ્રીગેટ વધારે વર્કેબિલિટી આપે છે. તો બેટા 3 વિશે આપણને આજે કરવાનું છે, ધીરે ધીરે કરી નાખો કમ્પ્લીટલી, બરાબર છે, બરાબર છે બેટા. તો તમે સૌથી પહેલાં આપણે વર્કેબિલિટી પર અસર કરતા પરિબળો, એના સૌથી પહેલાં 7 મુદ્દા યાદ કરવાના, બરાબર છે. એના અંદર 3-4 વાર સમજાવવાનું, 4-5 મુદ્દા સમજાવવાના,
લગભગ તમે એમ સમજો કે જલ માત્રા તમે લખ્યું મિશ્ર પ્રમાણ એગ્રીગેટનું કદ એગ્રીગેટનો આકાર અને અહીં સુધી તો તમને લખવાનું 4 માર્ક્સમાં પૂછાયું હતું બરાબર છે બાકી સાથે કરો તો વાંધો નહીં બાકી 4-5 તો સમજાવવા જ પડશે આ અંદરથી બરાબર છે તૈયારી કરવા માટે અને 2 માર્ક્સમાં તો સાથે સાથે તમને લખવાના ખાલી મુદ્દા આના બરાબર છે આ વધારે વાર પૂછાય છે 14 માર્ક્સની અંદર જે આપણું 2 માર્ક્સનો હોય છે એનો ક્વેશ્ચન આવો છે પહેલાં અને બીજા ચેપ્ટરમાંથી વધારે વધારે પૂછાય કે ડેલી ડેલી એક એક થિયરી કરતા રહો તમારી પાસે ટાઈમ છે એમના બરાબર છે વર્કેબિલિટી કોને કહેવાયની અગત્યતા અને અસર કરતા પરિબળો બરાબર છે હજી 2-3 તમને સમજાવી દીધું પછી વર્કેબિલિટી માપવાની રીતો આવશે બરાબર છે એના અંદર ટેસ્ટ જ છે સ્લમ ટેસ્ટ છે બરાબર મેં તમને કીધું 5 ટેસ્ટ જે છે વીબી કન્સિસ્ટોમીટર છે બરાબર છે કેલિબોલ ટેસ્ટ છે આ બધા ટેસ્ટ છે એ ટેસ્ટ તમને કરવાના છે બરાબર છે તો આપણે વર્કેબિલિટીની વ્યાખ્યા કાલે બી જોઈ બરાબર છે કે એગ્રીગેટ જો ફિટેસ કોંક્રિટ વર્કેબિલિટી સારી હોય તેના ઘટકોનું મિશ્રણ દાબન હેરફેર બરાબર છે આ મુદ્દો જે છે તમારી વ્યાખ્યાની અંદર બી આવી જશે એક એક 2-2 વાર લખશો તમને આવી જશે બરાબર છે એ રીતે ફેક્ટર છે આપણા કે જલ માત્રા છે બરાબર છે બેટા મિશ્ર પ્રમાણ છે એગ્રીગેટનું કદ એગ્રીગેટનો આકાર સપાટીનું ટેક્સચર એગ્રીગેટર અને એનું ગ્રેડિંગ બરાબર છે અને લાસ્ટમાં જે છે આપણે કર્યું કે સમિશ્રણનો ઉપયોગ બરાબર છે એગ્રીગેટનું ગ્રેડિંગ સમિશ્રણનો ઉપયોગ તો આ રીતે બંને થિયરી કરી નાખજો હવે આપણે નેક્સ્ટ લેક્ચરના અંદર આના પરિબળોના 2-3 એગ્રીગેટનો આકાર અને ટેક્સચર અને ગ્રેડિંગ જોઈ લઈશું પછી એની માપવાની રીતો બી જોઈ લઈશું કાલે ઘણી એકવાર આજે આપણે ફરી એકવાર તમને રિપીટ કરાવી દઈશ બરાબર છે જેટલું કરાવું છું બેટા એટલું કરતા રહેજો કોન્ક્રીટના અંદર ધીરે ધીરે તમને 2-2 થિયરી પછી હવે આપણે જેમ જેમ આગળ વધતા જઉં 3-3 4-4 થિયરી હું કરાવતો રહેમ અને ટાઈમ મળશે તમને હું વિડીયો જે ટેસ્ટ છે વિડીયો બતાવી દઈશ કાં તો તમને હું પ્રેક્ટિકલી ટેસ્ટ કરાવીશ આપણે ટાઈમ મળશે તો બરાબર છે તમારું પહેલું અને બીજા ચેપ્ટર તો ટેસ્ટ વિશે જ છે જે તમને આગળ કરાયેલા છે સબ્જેક્ટમાં બરાબર આ રિપીટ થાય છે બધું જ છે બધા ચેપ્ટર અહીંયા રિપીટ થાય છે બરાબર છે તો ઓકે બેટા હવે આપણે આગળ આગલા લેક્ચર પર આપણે મળીશું.